નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ઇનોવેશન વિશે. ઇનોવેશન એટલે શું? ઇનોવેશન ફેર શું છે, શા માટે યોજાય છે, તેમજ સાથે સાથે મારું ઇનોવેશન અને અન્ય કેટલાક શિક્ષકોના ઇનોવેશન વિશે આ વિડીયોમાં વાત કરીશું. શિક્ષકો સિવાયની જે વ્યક્તિ આ વિડીયો જોશે તો એમને સહજ રીતે પહેલો જ પ્રશ્ન એ થાય કે ઇનોવેશન એટલે શું, ઇનોવેશન ફેરમાં શું હોય. તો એમના માટે બેઝિક પરિચય આપું. રાજ્યમાં તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દરેક શિક્ષકો પોતાની આગવી પદ્ધતિથી, આવડતથી કાર્ય કરતા હોય છે. એમાંથી કેટલાક શિક્ષકો એવા હોય છે કે જે બીજાથી અલગ, ચીલાચાલુ સામાન્ય વર્ગ શિક્ષણથી કંઈક અલગ આઈડિયા, નવીન પદ્ધતિથી, ટેકનિક્સથી કે પ્રવૃત્તિથી પોતાનું કામ કરે છે, જેમાં એમને સારું પરિણામ પણ મળે છે. આ પરિણામ શાળાના પરિણામમાં પણ હોઈ શકે, શિક્ષણની ગુણવત્તામાં પણ હોઈ શકે, બાળકોની હાજરીમાં હોઈ શકે, સ્થાયીકરણમાં હોઈ શકે, શિસ્તના સંદર્ભમાં હોઈ શકે, શાળા પ્રવેશ બાબત પણ હોઈ શકે, શાળા પ્રત્યે વાલીઓની માનસિકતાની બાબતમાં પણ હોઈ શકે. તો આ બધા ઇનોવેશન છે. આવા ઇનોવેટિવ પ્રયત્ન કરતા શિક્ષકોને ઓળખવા સૌ પ્રથમ દરેક જિલ્લામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા જિલ્લા કક્ષાએ જિલ્લા કક્ષાનો ઇનોવેશન ફેર થાય છે અને એમાંથી પ્રથમ ત્રણ ક્રમે આવનારા ઇનોવેશનને રાજ્ય કક્ષાના ઇનોવેશન ફેર માટે બોલાવવામાં આવે છે. આ વર્ષનો રાજ્ય કક્ષાનો ઇનોવેશન ફેર ચાંગા મુકામે ચારુતર યુનિવર્સિટીમાં યોજાયો હતો, જેમાં 150થી વધુ ઇનોવેશન પ્રસ્તુત થયા હતા અને રાજ્યના દરેક જિલ્લામાંથી આવેલા અન્ય મુલાકાતી શિક્ષકોએ આ ઇનોવેશન નિહાળ્યા હતા અને એમાંથી પ્રેરણા મેળવી હતી. આ ઇનોવેશન ફેર યોજવાનો હેતુ માત્ર એ જ છે કે આવા ઇનોવેટિવ પ્રયાસ અન્ય શિક્ષકો પોતાની શાળામાં પણ કરી શકે અને શિક્ષણના સ્તરમાં સુધારો લાવી શકે. નમસ્કાર મિત્રો, આજે સ્ટોલ આપ જોઈ રહ્યા છો એ પોશીના તાલુકાની વીરાફળો શાળાનો આખો સ્ટોલ છે. છેલ્લા 2 વર્ષની મહેનતને અંતે અમારા આ સ્કૂલના ટીચર રાઠોડ બિરબલભાઈએ આ બધી જ એવી એન્ટિક વસ્તુઓ ભેગી કરી છે કે જે આજની પેઢી આનાથી વિમુખ થઈ ગઈ છે એ આનાથી અભિમુખ થાય. અને આ વસ્તુ એવી છે કે જે માત્ર કલેક્શન કરવા માટે નથી કર્યું પણ
ભાષામાં અને સામાજિક વિજ્ઞાનમાં જ્યાં જ્યાં સંદર્ભની જરૂર પડે છે, જ્યાં જ્યાં આવા શબ્દો આવે છે, ત્યાં ત્યાં અમારા જે ટીચર છે એમના બાળકોને આ વસ્તુઓ બતાવે છે, એના જે તળપદા શબ્દો છે એ કહે છે અને અત્યારના જે શબ્દો છે એ પણ એમને શીખવે છે. તો આ આ લુપ્ત થતી સંસ્કૃતિને બચાવવાનો એક સુંદર મજાનો પ્રયાસ છે, અને હું માનું છું કે લોકો સુધી આ વસ્તુ પહોંચવી જોઈએ અને નવી પેઢી ખાસ કરીને આ વસ્તુઓને જાણે એ ખૂબ જરૂરી છે. આ ઇનોવેટિવ લોકો વધારેમાં વધારે જાણે એ માટેના પ્રયાસના ભાગરૂપે આ બધી જ વસ્તુનું કલેક્શન કરેલું છે અને લગભગ બે વર્ષ જેટલો સમય લાગેલો છે. ડૉક્ટર નિશાદ ઓઝા, સિનિયર લેક્ચરર, ડાયટ ઇડર, DIC કોઓર્ડિનેટર. મારું ઇનોવેશન છે વાંચન લેખન ગણનની એન્ડ્રોઇડ એપ્લિકેશન. આ એપ્લિકેશનના માધ્યમથી બાળકો, જે નાના બાળકો ધોરણ 1-8ના બાળકો જે વાંચન લેખન અને ગણનમાં જે કંઈ સમસ્યાઓ અનુભવતા હોય તેને પોતાની ઘરે જ પોતાના વાલી દ્વારા છે એ એપ્લિકેશનના માધ્યમથી શીખી શકે અને છે એ પોતે એમાં પોતાનો ગ્રોથ કરી શકે એના ડિજિટલ સ્વરૂપે ટૂંકમાં એને આ કન્ટેન્ટ મળે એવો એક આમાં પ્રયાસ છે. એની અંદર છે આપણે વાંચન લેખન અને ગણન એવા બે વિભાગ આપ્યા છે. વાંચન લેખન વિભાગની અંદર છે મૂળાક્ષરો, સાદા શબ્દો, સરળ, દરેકે દરેક જે ટૂંકમાં વાંચન લેખનની પાયાની ક્રિયાઓ છે એનો સમાવેશ કર્યો છે. કોઈપણ શબ્દને છે આપણે અહીં એપ્લિકેશનમાં જોઈ શકીએ છીએ કે અહીંયા મૂળાક્ષરોથી લઈ અને નાના ફકરા સુધીનું દરેક વસ્તુ છે. કોઈપણ દાખલે કોઈ બાળકને સાદા શબ્દો શીખવા એની ઉપર એ ક્લિક કરશે એટલે એ બાળકને છે એ સાદા શબ્દો છે એની સામે દરેક શબ્દ છે એ લોડ થશે. કોઈપણ શબ્દને ક્લિક કરશે તો એ શબ્દ પણ મળશે અને નીચે એક એને સ્લેટ મળશે જેની અંદર પોતાની આંગળીની મદદથી છે એ બાળક છે એ જાતે જ લખી શકશે. એ જ રીતના કોઈ વ્યક્તિ ધારો કે કોઈ ગણન વિભાગ. મારું ઇનોવેશનની વાત કરું તો શિક્ષણમાં ટેકનોલોજીનો ઉપયોગ. આ માટે મેં એક મારો જે શૈક્ષણિક બ્લોગ બનાવેલો છે www.pgondalia.com તેમજ યુટ્યુબ ચેનલ પર 500થી વધુ જેટલા શૈક્ષણિક વિડીયો અપલોડ કરેલા છે. મારા બ્લોગની વાત કરું તો આ બ્લોગ ઓપન કરતાની સાથે આપને આ રીતે સબ્જેક્ટ વાઇઝ, કેટેગરી વાઇઝ કેટલાક મેનુ જોવા મળશે જેમાં જે તે માહિતી છે એ આપ આસાનીથી નિઃશુલ્ક ડાઉનલોડ કરી શકો છો. આ મારા બ્લોગની વિઝિટની વાત કરીએ તો અત્યાર સુધીમાં 50 લાખથી વધુ લોકોએ આ બ્લોગ જોયેલો છે. બાજુમાં આપ અનુક્રમણિકા પણ અહીંયા જોઈ શકો છો, ત્યાં વિડીયોની ઇન્ડેક્સ છે, મારા ફેસબુક પેજની લિંક છે, યુટ્યુબ ચેનલ પણ અહીંયા લિંક અપ કરેલી છે. અહીંયાથી આપ ચાહો તો મને ફીડબેક આપી શકો છો અહીંયા ક્લિક કરીને. અત્યાર સુધીમાં મારા કામને લગતા અને મારા બ્લોગના ઉપયોગને લગતા અહીંયા 1000થી વધુ લોકોએ ફીડબેક આપેલા છે, જે તમે અગાઉના ફીડબેક પણ વાંચી શકો છો. અહીંયા આપ જોઈ શકો છો આજની સ્થિતિએ 1144 ફીડબેક સબમિટ થયેલા છે. મારી યુટ્યુબ ચેનલની વાત કરું તો www.youtube.com પર જઈને અથવા તો આપના મોબાઈલમાં યુટ્યુબ એપ્લિકેશન છે ત્યાં જઈને આપ સર્ચમાં મારું નામ ટાઈપ કરો, પૂરણ ગોંડલિયા. આટલું ટાઈપ કરી સર્ચ આપતાની સાથે જ મારી ચેનલ આપને જોવા મળશે, જ્યાં અહીંયા આપ ક્લિક કરશો એટલે સીધી મારી ચેનલ આપને દેખાશે. અહીંયા આપ સબસ્ક્રાઈબર જોઈ શકો છો. અત્યાર સુધીમાં આજની સ્થિતિએ 1,18,777 સબસ્ક્રાઈબર્સ છે. એબાઉટ ઉપર ક્લિક કરતા આપ ટોટલ વ્યૂ જોઈ શકશો, 92,92,208 ટોટલ વિડીયો વ્યૂઝ છે. ચેનલ પર ઉપર જે મેનુ આપ જોઈ રહ્યા છો તેમાં પ્લેલિસ્ટ ઉપર ક્લિક કરતા દરેક વિડીયોની કેટેગરી વાઇઝ ઇન્ડેક્સ આપ જોઈ શકશો, જેમાંથી આપ કયા વિડીયો જોવા માંગો છો, જેમ કે એજ્યુકેશનલ વિડીયો ફોર ઓલ સ્ટુડન્ટ, કોમ્પિટિટિવ એક્ઝામ, સંસ્કૃતને લગતા વિડીયો, વોટ્સએપ વિડીયો, કોમ્પ્યુટર ઇન્ટરનેટનો ઉપયોગ આપ શીખવા માંગતા હોય તો પ્રેક્ટિકલ ગુજરાતીમાં વિડીયોઝ છે, BEd DLEDના વિદ્યાર્થીઓ માટે અને ટીચર્સ માટેના ઉપયોગી વિડીયો, નાના બાળકો માટેના કિડ્સ વિડીયો, SBI બેન્કિંગને લગતા વિડીયોઝ, હિન્દી મટીરિયલ્સ, ઓનલાઈન સર્વિસ, મોબાઈલ એપ્લિકેશન, યુટ્યુબ ચેનલ તમારી બનાવવા માંગતા હોય તો એમને રિલેટેડ વિડીયો,
ગુજરાતી વ્યાકરણ, બ્લોગ, એજ્યુકેશનલ સોફ્ટવેરનો ઉપયોગ કેવી રીતે કરવો, મોબાઈલ એપ્લિકેશન, ઈમેલ, વિન્ડોઝ 10, મેથ્સ, એમએસ ઓફિસ વર્ડ અને એમએસ ઓફિસ પાવરપોઈન્ટ વગેરેને લગતા વિડીયોઝ ગુજરાતીમાં સ્ટેપ બાય સ્ટેપ પ્રેક્ટિકલ આપ જોઈ શકશો અને શીખી શકશો. નમસ્કાર, મારો ઇનોવેશનનો મુખ્ય વિષય છે લર્નિંગ બાય પ્લેઇંગ, એટલે કે રમત સંગ ભણતર. વિદ્યાર્થી રમતા રમતા ગમત સાથે જ્ઞાન મેળવે એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તો એના માટેની રમત સંગ ભણતર મળે એવી નાની મોટી ઘણી રમતો બનાવી છે, જેનાથી વિદ્યાર્થીને ખૂબ જ આત્મવિશ્વાસથી અને ઉત્સાહથી રમે છે. અમે વેસ્ટમાંથી બેસ્ટ રમત તૈયાર કરી છે, એમાં ઘડિયા તૈયાર 1-10 ઘડિયા તૈયાર કર્યા છે. વેસ્ટ બોટલનો એમાં ઉપયોગ કરેલો છે. આવી રીતે એના જે ઢાંકણ છે એ વિદ્યાર્થીને ભેગા આપી દેવામાં આવે તો એ પોતાની જાતે એનો સાચો જવાબ લઈ અને એની સામે લગાવશે. ધોરણ 1 વિદ્યાર્થીઓ માટે આવા પિક્ચર્સ લગાવેલા છે અને પછી એની સામે એનો સાચો જવાબ લગાવે છે. અંગ્રેજી વિષય માટે આવી માછલીબેન ક્યાં ચાલ્યા, એટલે આવી રીતે એને અલગ અલગ સ્પેલિંગ્સ બને છે. પછી આ છે, એમાં સંખ્યા જે હોય એના કાર્ડ્સ અહીંયા બાજુમાં મૂકશે. પછી અહીંયા આખી સ્ટોરી લગાવી દીધી અને એને કટ પણ કરેલી છે, તો એને આખી સ્ટોરી બોલવાનું છે.